Okay, let us do another example of Cramer's method for two variable or 2 by 2 determinant, right? Say we have two linear equations, 4x minus 3y is equal to 11, another one 6x plus 5y is equal to 7, right? Now we have to solve this equation and find out x and y with the use of Cramer's method or Cramer's rule. અહીંયા આપણે x અને y ફાઇન્ડ કરવાના છે ક્રેમરના રૂલનો યુઝ કરીને, ક્રેમર્સ મેથડ ઓર રૂલ. નાવ સૌથી પહેલી વસ્તુ d, dx અને dy, રાઈટ. ડી એટલે કે ડિટર્મિનન્ટ ઓફ કોએફિશિયન્ટ, એટલે કે એક્સ અને વાયના જે કોએફિશિયન્ટ છે એનો આપણે ડિટર્મિનન્ટ લઈએ છીએ. તો અહીંયા એક્સ 4, અહીંયા વાયનો -3, અહીંયા એક્સનો 6 અને વાયનો 5, રાઈટ. હવે લઈએ છીએ આપણે ડીએક્સ. ડીએક્સ એટલે કે એક્સને રિપ્લેસ કરવાના છે વિથ 11 એન્ડ 7 રિસ્પેક્ટિવલી. અહીંયા 11, અહીંયા 7, એટલે સૌથી પહેલાં આપણે લખશું 11, 7. અહીંયા જે બંને વસ્તુ છે એ એઝ ઇટ ઇઝ, વાયના -3, અહીંયા વાયના 5, અને જે લાસ્ટ આવે છે ડીવાય, દેટ ઇઝ વાયના જે બંને છે એ રિપ્લેસ કરવાના છે આની બંનેની સાથે. એટલે પહેલાં 4, 6, પછી 11 અને 7. ઓકે, ઇફ યુ વોન્ટ ટુ કેલ્ક્યુલેટ ઓર ઇવેલ્યુએટ ડી, ડીએક્સ એન્ડ ડીવાય ઓવર હિયર, દેન યુ કેન ડુ. તો આપણે અહીંયા જ ઇવેલ્યુએટ કરી લઈએ. 4 × 5 એટલે કે 20 માઇનસ 6 × 3 એટલે કે 13, પણ એ -13 છે એટલે અહીંયા -18, દેટ ઇઝ +18. તો આન્સર આવશે 38. સેમ એવી રીતે 11 અને 5 ડીએક્સ માટે 11 × 5 એટલે કે 55, અને -7 × 3 એટલે કે -21, પણ આપણે એને +21 લખશું. તો માઇનસ પ્લસ એટલે અહીંયા આવે છે 6, અહીંયા આવે છે 7. સો ધીસ ઇઝ ડીએક્સ, ધીસ ઇઝ ડી. અને અહીંયા આવે છે 4 × 7, 28, -11 × 6, 66. તો આન્સર આવે છે આપણે 6 અને એ, રાઈટ. એક વખત આપણે ટેલી કરી લઈએ તો 8, સોરી, યસ, રાઈટ. તો ડીવાય થાય છે 38, 76 એન્ડ 38, પણ આ થશે માઇનસ, કેમ કે 66 છે એ માઇનસ છે, એની સાઇન માઇનસ છે એટલે. નાવ અહીંયા આવી જઈએ. એક્સ ફાઇન્ડ કરવું હોય તો dx divided by d. We have dx, that is 76, and d, that is 38. તો 38 × 2 કરીએ એટલે 76 મળે, રાઈટ. 8 × 2, 16, 1, યસ, 76. y is equal to dy by d is equal to, dy છે આપણું -38 અને d છે +38. તો આન્સર આવે છે -1. ઇટ મીન્સ x is equal to 2 and y is equal to 1. This is the right answer for linear equation 2 by 2, right. સેમ આ રીતે તમે કોઈ પણ લિનિયર ઇક્વેશન જે 2 વેરિયેબલ્સ છે, એટલે કે એક્સ અને વાય, અને 2 ઇક્વેશન છે, જેને તમે આ રીતે સોલ્વ કરી શકો છો, રાઈટ. આપણે થોડા એક્ઝામ્પલ્સ છે એ તમે પ્રેક્ટિસ માટે પણ કરી શકો છો, જે હું તમને આપું છું અહીંયા. વન એક્ઝામ્પલ ઇઝ 3x plus 5y is equal to -7, x plus 4y is equal to -14. અને આનો આન્સર આવે છે 6 - 5, એટલે કે x 6 અને y -5. સેકન્ડ આપું છું તમને, દેટ ઇઝ 3x plus y is equal to 15, x plus 2y is equal to 10. The answer is x is equal to
4 and y is equal to 3, right? Another one is u plus 6y is equal to 32, u plus 3y is equal to 17, and the answer is u is equal to 2 and y is equal to 5. અહીંયા u અને વાયની બદલે આપણે એક્સ અને વાય પણ ધારી શકીએ, રાઈટ? એટલે આ 3 એક્ઝામ્પલ છે જે તમે ચેક કરી શકો છો સેમ મેથડથી, જે મેથડથી આપણે આ ઉપરનો એક્ઝામ્પલ કરેલો હતો.